સ્થાન પથ લંબાઈ અને સ્થાનાંતર પોઝિશન પાથ લેન્થ એન્ડ ડિસ્પ્લેસમેન્ટ કોઈપણ કણની ગતિનું વર્ણન કરવા માટે સમયની દરેક ક્ષણે તે કણનું સ્થાન જાણવું પડે કણનું સ્થાન નક્કી કરવા માટે નિર્દેશ ફ્રેમની જરૂર પડે છે કઈ નિર્દેશ ફ્રેમ લેવી તે માટેના કોઈ જ નિયમો નથી આપણે સરળ પડે તેવી કોઈપણ નિર્દેશ ફ્રેમ લેવાની છૂટ છે સામાન્ય રીતે પરસ્પર લંબ હોય તેવી ત્રણ અક્ષો પસંદ કરી તેમને એક્સ વાય અને ઝેડ અનુક્રમે વિષમ ઘડી દિશામાં અક્ષ એવું નામ આપી શકાય આ અક્ષોનું છેદન બિંદુ ઉગમ બિંદુ ઓને સંદર્ભ બિંદુ રેફરન્સ પોઈન્ટ તરીકે લઈ શકાય આ ઉગમ બિંદુની સાપેક્ષે કણના યામો એક્સ વાય ઝેડ તે કણનું તે નિર્દેશ ફ્રેમની સાપેક્ષે સ્થાન દર્શાવે છે તેમ કહેવાય સમય માપવા માટે આ યામ પદ્ધતિમાં ઘડિયાળ ઉમેરી દઈએ આકૃતિમાં સ્મોલ ટી વન સમયે ગતિમાન કણના સ્થાન યામ એક્સ વન વાય વન ઝેડ વન છે અને સ્મોલ ટી ટુ સમયે સ્થાન યામ એક્સ ટુ વાય ટુ ઝેડ ટુ છે જે આપેલ નિર્દેશ ફ્રેમની સાપેક્ષે સ્થાન દર્શાવે છે હવે જો સમય સાથે કણના બધા જ યામો અફર રહેતા હોય તો તે નિર્દેશ ફ્રેમની સાપેક્ષે કણ સ્થિર છે તેમ કહેવાય અને જો તેમાંના કોઈ એક કે વધુ યામો બદલાતા હોય તો તે કણ નિર્દેશ ફ્રેમની સાપેક્ષમાં ગતિ કરે છે તેમ કહેવાય ગતિ કરતા કણના સ્થાનના યામોમાં ફક્ત કોઈ એક યામ સમય સાથે બદલાતો હોય તો તે કણની એક પારિમાણિક ગતિ અથવા સુરેખ ગતિ કહેવાય દાખલા તરીકે ટાવરની ટોચ પરથી મુક્ત પતન કરતો પદાર્થ સીધી સડક પર ચાલતી કાર કણની ગતિ દરમિયાન તેના સ્થાન યામોમાંથી કોઈપણ બે યામો સમય સાથે બદલાતા હોય તો દ્વિપારિમાણિક અને ત્રણ યામો બદલાતા હોય તો ત્રિપારિમાણિક ગતિ કહે છે સૂર્યની આસપાસ ભ્રમણ કરતી પૃથ્વી કેરમબોર્ડની કુકરી એ દ્વિપારિમાણિક ગતિ છે જ્યારે બગીચામાં ઉડતા પતંગિયા એ ત્રિપારિમાણિક ગતિનું ઉદાહરણ છે કણની સુરેખ પથની ગતિ માટે આપણે અક્ષ દાખલા તરીકે એક્સ અક્ષ એવી રીતે પસંદ કરી શકીએ જેથી તે કણના પથ પર સંપાત થાય આકૃતિમાં દર્શાવ્યા અનુસાર સરળતા ખાતર કણનું સ્થાન ઉગમ બિંદુ ઓની સાપેક્ષે નક્કી કરવામાં આવે છે બિંદુ ઓની જમણી બાજુના સ્થાનો ધન અને ડાબી બાજુના સ્થાનોને ઋણ લેવામાં આવે છે પથ લંબાઈ પાથ લેન્થ કોઈ સમયગાળામાં કણે કાપેલા અંતરને પથ લંબાઈ અથવા કુલ અંતર કહે છે સ્થાનાંતર ડિસ્પ્લેસમેન્ટ કોઈ સમયગાળામાં કણના સ્થાનમાં થતા ફેરફારને સ્થાનાંતર કહે છે જો સ્મોલ ટી વન સમયે પદાર્થનું પ્રારંભિક સ્થાન એક્સ વન અને સ્મોલ ટી ટુ સમયે અંતિમ સ્થાન એક્સ ટુ હોય તો ડેલ્ટા સ્મોલ ટી ઇઝ ઇક્વલ ટુ સ્મોલ ટી ટુ માઇનસ સ્મોલ ટી વન સમયગાળામાં સ્થાનાંતર ઇઝ ઇક્વલ ટુ અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન ડેલ્ટા એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ ટુ માઇનસ એક્સ વન પથ લંબાઈ અને સ્થાનાંતરનો એસઆઈ પદ્ધતિમાં એકમ મીટર એમ છે હવે આપણે આ બંને રાશિઓ વચ્ચેનો ભેદ નીચેના ઉદાહરણ દ્વારા સમજીએ ધારો કે એક કાર એક્સ અક્ષની દિશામાં ગતિ કરે છે આકૃતિમાં દર્શાવ્યા મુજબ કાર સ્મોલ ટી વન સમયે એ પર છે અને બિંદુ બી પર જઈને સમય સ્મોલ ટી ટુ એ બિંદુ સી પર આવે છે અહીં ડેલ્ટા સ્મોલ ટી ઇઝ ઇક્વલ ટુ સ્મોલ ટી ટુ માઇનસ સ્મોલ ટી વન જેટલા સમયગાળામાં પથ લંબાઈ ઇઝ ઇક્વલ ટુ એબી પ્લસ બીસી ઇઝ ઇક્વલ ટુ એટી માઇનસ ટ્વેન્ટી પ્લસ એટી માઇનસ ફોર્ટી ઇઝ ઇક્વલ ટુ પ્લસ વન હન્ડ્રેડ કિલોમીટર સ્થાનાંતર ઇઝ ઇક્વલ ટુ અંતિમ સ્થાન બિંદુ સી માઇનસ પ્રારંભિક સ્થાન બિંદુ એ ઇઝ ઇક્વલ ટુ ફોર્ટી માઇનસ ટ્વેન્ટી ઇઝ ઇક્વલ ટુ પ્લસ ટ્વેન્ટી કિલોમીટર આ કિસ્સામાં પથ લંબાઈ અને સ્થાનાંતર બંને ધન છે સ્થાનાંતરની દિશા ધન એક્સ અક્ષની દિશામાં છે જો કાર બી બિંદુએથી ગતિની શરૂઆત કરી સી બિંદુએ આવે તો પથ લંબાઈ ઇઝ ઇક્વલ ટુ એટી માઇનસ ફોર્ટી ઇઝ ઇક્વલ ટુ ફોર્ટી કિલોમીટર થશે અને સ્થાનાંતર ઇઝ ઇક્વલ ટુ ફોર્ટી માઇનસ એટી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ફોર્ટી કિલોમીટર થશે આમ સ્થાનાંતર ઋણ પણ હોઈ શકે છે અહીં કારનું સ્થાનાંતર એક્સ અક્ષની દિશામાં છે ઉપરના ઉદાહરણમાં કાર એ બિંદુએથી ગતિ કરી બી બિંદુએ જઈ પાછી એ બિંદુ પર આવે તો પથ લંબાઈ પ્લસ વન ટ્વેન્ટી કિલોમીટર પરંતુ કારે કરેલું સ્થાનાંતર શૂન્ય થશે
આ ઉદાહરણથી સ્પષ્ટ છે કે પથ લંબાઈ હંમેશા ધન હોય છે, પરંતુ સ્થાનાંતર ધન, ઋણ કે શૂન્ય પણ હોઈ શકે છે. સ્થાનાંતર પરથી કારની ગતિના ગતિપથની માહિતી મળતી નથી, તે તો કારની ગતિની માત્ર પરિણામી અસર દર્શાવે છે. સ્થાનાંતરને મૂલ્ય અને દિશા બંને છે. આવી ભૌતિક રાશિઓનું નિરૂપણ સદિશો દ્વારા કરવામાં આવે છે. એક પરિમાણમાં કણ ફક્ત બે દિશાઓ, આગળની તરફ અને પાછળની તરફ અથવા ઉપરની તરફ અને નીચેની તરફમાં ગતિ કરી શકે છે. સરળતા ખાતર આ બંને દિશાઓને પ્લસ અને માઇનસ સંજ્ઞાઓ દ્વારા વ્યક્ત કરી શકાય અને